હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું ટીપું પણ તેલનો ઉપયોગ કર્યા વગર લીલા મરચાંનું અથાણું. એક વખત બનાવી અને આખું વરસ સ્ટોર કરી શકો ને એવી બધી જ નાની નાની ટિપ્સ આગળ વિડીયોમાં તમારી સાથે શેર કરેલી છે, તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. તેલ વગર સ્વાદિષ્ટ લીલા મરચાંનું અથાણું બનાવવા માટે અહીં અમે 150 ગ્રામ ફ્રેશ લીલા મરચાં લીધા છે. ફ્રેન્ડ્સ, અથાણું બનાવવા માટે ગમે ત્યારે મરચાં લેતા હોય ને એકદમ તાજા અને કૂણા મરચાં લેવાના. અહીંયા તમે જુઓ કે એકદમ મસ્ત મરચાં છે. ફ્રેશ મરચાં હશે ને તો તમારું અથાણું લાંબા સમય સુધી સારું રહેશે. વાસી પડેલા કે પોચા પડેલા મરચાંનું અથાણું ક્યારે પણ નહીં બનાવવાનું. તો મરચાંને સરસ ધોઈ લીધા છે, કોરા કરી અને ડીટાનો ભાગ અલગ કરી લીધો છે. હવે મરચાં સમારી લઈએ. એક મરચાંના 2 ભાગ કરી અને મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશો. તમે ઈચ્છો તો મરચાંના ગોળ ટુકડા પણ કરી શકો છો. બધા મરચાં સમારી લીધા છે. હવે મરચાં સાથે 1 ચમચી મીઠું અને અડધી ચમચી હળદર ઉમેરી દેશું. હળદર અને મીઠું મરચાં સાથે આ રીતે ઉછાળીને મિક્સ કરશું. આ રીતે કરશો ને એટલે મીઠું હળદર મરચાં સાથે મિક્સ તો થઈ જ જશે, મરચાંમાં રહેલા બિયા પણ અલગ થઈ જશે. અહીંયા હળદર મીઠું મરચાં સાથે સરસ મિક્સ કરી દીધું છે. ઢાંકી અને સાઈડ પર રાખી દઈશું. મરચાં રેસ્ટ કરે ને ત્યાં સુધીમાં અથાણા માટેનો સ્પેશિયલ મસાલો બનાવી લઈએ. અથાણાનો સ્પેશિયલ મસાલો બનાવવા માટે ગેસ પર કડાઈમાં ઘરમાં રહેલી સિમ્પલ ચમચીના માપથી 4 ચમચી રાઈના કુરિયા લીધા છે. એની સામે 1.5 ચમચી મેથીના કુરિયા લીધા છે. 1.5 ચમચી જેટલા સૂકા ધાણા લીધા છે અને 1 ચમચી વરિયાળી. ચારે સામગ્રીને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખી અને શેકી લેવાની છે. કલર ચેન્જ નથી કરવાનો. આ બધી સામગ્રીમાં રહેલું મોઇસ્ચર દૂર થાય ને એટલું જ આપણે શેકવાનું છે, જેથી તમારું અથાણું આખું વરસ સુધી બિલકુલ ખરાબ ના થાય. ફ્રેન્ડ્સ, અથાણા બનાવવા એકદમ સહેલા હોય, પણ અમુક નાની નાની ટિપ્સ તમે ધ્યાનમાં રાખો ને તો તમારું અથાણું આખા વરસ સુધી કલર અને સ્વાદ એવો ને એવો જળવાઈ રહે. ઘણા લોકોની ફરિયાદ હોય છે કે અથાણું બનાવીએ ને ત્યારે સ્વાદ સરસ હોય છે, પણ થોડા દિવસ થાય ને તો અથાણાના સ્વાદમાં ફરક પડી જાય છે. પણ આવી બધી નાની નાની બાબત ધ્યાનમાં રાખીને તમે અથાણું બનાવો ને તો તમારું અથાણું ક્યારેય ખરાબ ના થાય. માત્ર 1 થી 1.5 મિનિટમાં જ આપણો મસાલો સરસ શેકાઈ ગયો છે. મસાલો શેકાશે ને એટલે એકદમ મસ્ત સુગંધ આવવા માંડશે. હવે વધારે વાર નહીં કરતાં ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને તૈયાર થયેલો મસાલો એક પ્લેટમાં લઈ લેશું, જેથી ઝડપથી ઠંડો થઈ જાય. થોડી વાર પછી જોઈએ ને તો મસાલો એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. મસાલો સાવ ઠંડો થવો પણ જરૂરી છે. ગરમ ગરમ મસાલો પણ નથી પીસવાનો. તો અહીંયા મિક્સર જાર લીધું છે. તૈયાર કરેલો મસાલો મિક્સર જારમાં ઉમેરી દેશું અને 2 થી 3 વખત મિક્સર તમે પલ્સ પર ચાલુ અને બંધ કરશો ને એટલે મસાલો સરસ પીસાઈ જશે. ફાઇન પાવડર કરવાની જરૂર નથી. અહીં આપણો મસાલો પીસીને તૈયાર છે અને તમે જુઓ કે આ રીતે મેં રફ રાખેલો છે. ધાણાના પણ 2 ભાગ દેખાઈ રહ્યા છે અને વરિયાળી પણ આ રીતે થોડી આખી દેખાઈ રહી છે. આ મસાલો આ રીતે બનાવશો ને એટલે અથાણું બહુ મસ્ત લાગશે. તૈયાર કરેલો મસાલો સાઈડ પર રાખી દેશો. ત્યાં સુધીમાં મરચાં પણ રેસ્ટ કરીને તૈયાર થઈ ગયા છે. આ મરચાંને આપણે સૂકવવાની કે કોરા કરવાની બિલકુલ જરૂર નથી, કારણ કે આ મરચાં સાથે આપણે જે એક એવી સામગ્રી ઉમેરવાની છે કે એ સામગ્રી ઉમેર્યા પછી આ અથાણું તમારું આખા વરસ સુધી કલર કે સ્વાદમાં બિલકુલ ફરક નહીં પડે. પણ મરચાંના બિયા અલગ કરવા જરૂરી છે. તો અહીંયા આપણે પૂરી કે ભજીયા તળવા માટેનો જે જારો હોય ને એ જારામાં આપણા મરચાં ઉમેરી દેશું. વધારે કોઈ મહેનત કરવાની જરૂર નથી. અહીંયા તમે જુઓ કે તમે જારો આ રીતે હલાવશો ને એટલે મરચાંમાં રહેલા બધા જ બિયા અલગ થઈ જશે અને તમારા હાથમાં પણ બિલકુલ તીખાશ નહીં લાગે. અહીંયા મરચાંમાંથી બિયા અલગ થઈ ગયા છે તો પ્લેટ સાઈડ પર રાખી દેશું અને એક મિક્સિંગ બાઉલમાં મરચાં ઉમેરી દેશું. હવે મરચાં સાથે જે આપણે તૈયાર કરી રાખેલો મસાલો છે ને એ મસાલો ઉમેરી દેશું. અડધી ચમચી જેટલી હિંગ, ચમચી મીઠું, અડધી ચમચી હળદર ઉમેરશું. પહેલાં બધો જ મસાલો મરચાં સાથે સરસ મિક્સ કરી લઈશું. અહીંયા બધો જ મસાલો મરચાં સાથે સરસ મિક્સ કરી લીધો છે. હવે 1 ચમચી કશ્મીરી લાલ મરચું ઉમેરશું. તમે કહેશો કે મરચાં સાથે લાલ મરચું, પણ ફ્રેન્ડ્સ, આ લાલ મરચું આપણે કલર માટે ઉમેરીએ છીએ. આ લાલ મરચાંથી બિલકુલ તીખાશ નહીં આવે. થોડું લાલ મરચું ઉમેરશો ને એટલે અથાણાનો કલર એકદમ સરસ આવશે.
હવે આજે અથાણું આપણે બિલકુલ તેલના ઉપયોગ વગર બનાવવાનું છે અને આખું વર્ષ સ્ટોર થઈ શકે ને એ રીતે બનાવવાનું છે. તો એમાં શું ઉમેરવાનું છે? એમાં ઉમેરવાનો છે લીંબુનો રસ. અહીંયા મેં મોટા 4 લીંબુનો રસ લીધેલો છે. એક નાની વાટકી કે 1/4 કપ જેટલું તમે કહી શકો. તો લીંબુનો રસ આપણે મરચાં સાથે ઉમેરી દઈશું. અને આ મરચાંને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે અડધી ચમચી જેટલો સંચળ પાવડર ઉમેરશું અને 2 ચમચી જેટલું ગોળ ઉમેરશું. ગોળ ઉમેરવો ટોટલી ઓપ્શનલ છે. થોડો ગોળ ઉમેરશો ને તો બધા ટેસ્ટને બેલેન્સ કરશે અને અથાણું વધારે સ્વાદિષ્ટ બનશે. હવે બધો જ મસાલો આપણે મરચાં સાથે સરસ મિક્સ કરી લેશું. અહીંયા બધો જ મસાલો મરચાં સાથે સરસ મિક્સ થઈ ગયો છે. અને જુઓ ફ્રેન્ડ્સ કે બિલકુલ તેલના ઉપયોગ વગર ચટપટું આપણું લીલા મરચાંનું અથાણું તૈયાર થઈ ગયું છે. આ મરચું તમે ઇન્સ્ટન્ટ એટલે અત્યારે બનાવીને અત્યારે પણ ખાઈ શકો છો. પણ 24 કલાક આ મરચાંને રેસ્ટ આપ્યા પછી ખાશો ને તો શાકની પણ જરૂર નહીં પડે. એટલું સ્વાદિષ્ટ આ લીલા મરચાંનું અથાણું તૈયાર થાય છે. હવે તૈયાર કરેલું અથાણું આપણે જારમાં ભરી લેશું. અથાણું ભરવા માટે આ રીતે કોઈ ચોખ્ખી બોટલ લેવાની, સારી રીતે ધોઈ અને ચોખ્ખી કરીને પછી જ ઉપયોગમાં લેવાની. તો ફ્રેન્ડ્સ, આપણું લીલા મરચાંનું અથાણું તૈયાર થઈ ગયું છે. આ અથાણું એક વખત બનાવી અને તમે આખું વર્ષ સ્ટોર કરી શકો છો. બિલકુલ કલર કે સ્વાદમાં ફરક નહીં પડે. તો ફ્રેન્ડ્સ, જો મારા અવનવા વિડીયો પસંદ આવતા હોય ને તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.